શરદી ખાંસીની જો તમે દવા લેતા હો તો તમે સાવધાનીથી લેજો, કારણ કે તમે જે શરદી ખાંસીની દવા લો છો તે દવામાં પોલ્કોટાઇનનો ઉપયોગ થાય છે, જેની સીધી અસર તમારા મગજ ઉપર થાય છે. આ વર્ષની શરૂઆતમાં જ WHO કહ્યું હતું કે પોલ્કોટાઇનનો ઉપયોગ કફ સિરપમાં થાય છે તેને ટાળવાની જરૂર છે. 14 જુલાઈના રોજ ડ્રગ્સ કંટ્રોલ જનરલ ઓફ ઇન્ડિયાએ કફ સિરપમાં પોલ્કોટાઇનના પદાર્થને બંધ કરવાની સલાહ આપી છે. વધારે પડતી આ દવાનો ઉપયોગ પુખ્ત વયના લોકો અને બાળકો ઉધરસની સારવાર માટે કરે છે, પણ જો તમે ડૉક્ટરની સલાહ વગર જો આ દવા લેતા હો તો ના લેતા. અને કોઈપણ પ્રકારના ઓપરેશન માટે જો તમારે જનરલ એનેસ્થેસિયા લેવાનો આવે તો તમે ડૉક્ટરને જરૂર જણાવજો કે તમે આવી 12 મહિનામાં કફ સિરપની દવા લીધી છે. આવા જ અપડેટ માટે ફોલો કરતા રહેજો અને જોતા રહેજો CNBC બજાર.